હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વેજ કુકિંગ ટિપ્સ. આજની મારી રેસીપી છે મેથીના ગોટા અને તેની સાથેની ચટણી. શિયાળો હોય કે ચોમાસું હોય, આપણે ગરમા ગરમ મેથીના ગોટા સિઝનમાં એકવાર તો બનાવતા જ હોઈએ છીએ. પણ આજે એને ટેસ્ટમાં ફરસાણની દુકાન જેવા જ એકદમ કોપી બનાવીશું. તો એના માટે આપણે ઇન્ગ્રેડિયન્ટ્સને કેટલી ક્વોન્ટિટીમાં લેવાના છે અને કઈ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે તે બધી જ ટિપ્સ આજે આપણે જોઈશું. તો મેથીના ગોટા બનાવવા માટે આપણે એક મિક્સિંગ બાઉલ લઈ લઈશું અને તેમાં 1.5 કપ બેસન એટલે કે ઝીણો ચણાનો લોટ એડ કરીશું અને 1/2 કપ ચણાનો કકરો લોટ એડ કરીશું. અહીંયા તમે મગસ કે પછી બેસનના લાડુ બનાવવા માટે જે લોટ યુઝ કરો છો તે જ અહીંયા લેવાનો છે. હવે આપણે એમાં થોડું પાણી ઉમેરી દઈશું અને લોટને પલાળી લઈશું, જેથી આપણે બીજી તૈયારી કરીએ ત્યાં સુધીમાં લોટ પલળીને સરસ થઈ જશે. અહીંયા આપણે ખીરું થોડું જાડું રહે તેવી જ કન્સિસ્ટન્સી રાખવાની છે, કેમ કે આપણે મેથી અને બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરીશું એટલે ખીરું થોડું પતલું થઈ જશે. હવે ખીરાને આપણે પલાળ્યા પછી એને થોડીવાર સાઈડ કરી લઈશું. હવે આપણે એક બાઉલ મેથી અને થોડી કોથમીર લઈ લઈશું અને તેને આપણે ઝીણા સમારીને લેવાના છે. અને મેથી અને કોથમીરના આપણે ફક્ત પાંદડા જ લઈશું, તેમાં ડાળખી બિલકુલ ના રહે એ જ રીતે આપણે પાંદડા છૂટા પાડવાના છે. અને અહીંયા તમે જેટલો ચણાનો લોટ લીધો હોય તેટલા જ માપના મેથીના પાંદડા લેવાના છે. અને જો તમારી પાસે મેથી અવેલેબલ ના હોય તો તમે કસૂરી મેથી કાં તો પછી ફ્રોઝન મેથી આવે છે તે પણ તમે લઈ શકો છો, પણ જે ફ્રેશ મેથીના ગોટા આપણે બનાવીશું એ વધારે સારા લાગશે. હવે આપણે કોથમીરને પણ ઝીણી સમારીને લેવાની છે. હવે આપણે મેથી અને કોથમીરને સારી રીતે વોશ કરી લઈશું. પછી તેને એક કપડામાં લઈને એકદમ ડ્રાય કરી લઈશું, જેથી તેમાં પાણીનો ભાગ બિલકુલ ના રહે અને ખીરું આપણું પતલું ના થઈ જાય. મેથી અને કોથમીર ડ્રાય થઈ ગઈ છે. હવે આપણે તેને સાઈડ કરી દઈશું અને એક ચોપર લઈશું. તેમાં આપણે આદુનો નાનો ટુકડો અને સ્વાદ અનુસાર તીખા મરચાં લઈશું, જેને આપણે ક્રશ કરી લેવાના છે. ત્યાર પછી આપણે મરી અને ધાણાને અધકચરા વાટી લેવાના છે, જેના માટે અહીંયા હું 1 ચમચી મરી અને 1 ચમચી સૂકા ધાણા લઈ લઈશ અને આપણે થોડુંક મોટું મોટું જ વાટી લેવાનું છે. તો આ રીતના મરી અને ધાણાને આપણે કરકરા જ રાખીશું. તમે અહીંયા આખા મરીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મરીને થોડા ટીચીને લેવાથી તેની તીખાશ જે હોય તે સ્પ્રેડ થઈ જશે અને બાળકો પણ ખાઈ શકશે. હવે આપણે અહીંયા ચણાનો લોટ પલળી ગયો છે. હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા આપણે એડ કરીશું સ્વાદ અનુસાર સોલ્ટ, 1 ટેબલસ્પૂન જેટલી સુગર, જે અહીંયા તમે સ્વાદ અનુસાર લઈ શકો છો, 1 to 1.5 ટેબલસ્પૂન લીંબુનો રસ, 1/2 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1/2 ટીસ્પૂન ચાટ મસાલો, 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા. અહીંયા આપણે સોડા ઉમેરીશું એટલે આપણા ગોટા જે છે એ ફ્લફી બનશે થોડા, પણ અહીંયા આપણે વધારે સોડા નથી ઉમેરવાના. જો અહીંયા તમે વધારે સોડા લેશો તો ગોટાને તળ્યા પછી આપણે અંદર તેલ ભરાઈ ગયું હોય એવું લાગશે અને આપણે એને તેલમાં જ્યારે એડ કરીશું ત્યારે તે જલ્દીથી ડાર્ક કલરના થઈ જશે. તો અહીંયા એક ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે સોડા થોડોક જ એડ કરીશું. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી લઈશું અને અધકચરા વાટેલા આપણે મરી અને ધાણા પણ ઉમેરી લઈશું. ત્યાર પછી લાસ્ટમાં આપણે મેથી અને કોથમીર જે આપણે ડ્રાય કરીને રાખેલા છે તે એમાં એડ કરી દઈશું. હવે તેને આપણે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરીને આપણે હવે ખીરાની થિકનેસ સેટ કરવાની છે. તો અહીંયા મારે ખીરું પલાળવાથી માંડીને અત્યાર સુધી 1 કપ જેટલું પાણી મેં યુઝ કર્યું છે. પાણીની ક્વોન્ટિટી તમારે થોડી પ્લસ માઇનસ થઈ શકે છે, જે થોડી બેસનની ક્વોલિટી પર ડિપેન્ડ કરતી હોય છે. તો અહીંયા તમારે આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે આપણું ખીરું એકદમ રેડી છે, પણ હજુ આપણે એક ઇન્ગ્રેડિયન્ટ એમાં એડ કરવાનું બાકી છે, જે આપણે પછીથી એડ કરીશું. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે આ ખીરાને હજુ બીજી 10 મિનિટ સુધી રેસ્ટ આપી શકો છો, જેથી આપણે બધા મસાલા જે એડ કર્યા છે તે લોટમાં સારી રીતના કમ્બાઈન થઈ જશે એટલે ગોટા ટેસ્ટી લાગશે. હવે આપણે ગોટાને તળવા માટે એક ફ્રાય પેન લઈ લઈશું અને ગોટા ડૂબી શકે આપણે એટલું તેલ લઈ લેવાનું છે અને સ્ટવની ફ્લેમ આપણે શરૂઆતમાં હાઈ રાખીશું અને તેલને આપણે ગરમ થવા દઈશું. અને તેલ થોડું ગરમ થાય ત્યારે આપણે 2 થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ લઈને આપણે ખીરામાં એડ કરવાનું છે.
આ રીતે આપણે મોઈન ખીરામાં એડ કરીશું એટલે 100% આપણા ગોટા પોચા જ બનશે અને હાથથી જ આપણે એને આ રીતના મિક્સ કરી લઈશું જેથી આપણે તેલ વેડી એ ખીરામાં એકદમ મિક્સ થઈ જાય. હવે આપણે ગોટા ઉતારતા પહેલા આપણે સ્ટવની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે અને આ રીતે હાથમાં આપણે ખીરું લઈને તેલમાં એડ કરતા જવાનું છે. અને જો તમને હાથથી ના ફાવે તો નાનો ગોળ ચમચો કાં તો પછી નાની ચમચી હોય તે તમે લઈ શકો છો. અહીંયા જો તમને એવું લાગે કે ખીરું થોડું તમારું પતલું થઈ ગયું છે તો તમે 1-2 ચમચી ચણાનો લોટ એડ કરી શકો છો. પણ જો અહીંયા તમે વધારે લોટ એડ કરશો તો તમારે મીઠું, મરચું અને બીજા મસાલા પણ એડજસ્ટ કરવા પડશે, તો તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે ગોટાને આપણે હલાવતા જઈશું અને ફ્રાય કરતા જઈશું, પણ સ્ટવની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે જેથી ગોટા અંદરથી સરસ કૂક થઈ જશે અને કાચા પણ નહીં રહે. અહીંયા જો ગોટાને તમે હાઈ ફ્લેમ પર તળશો તો ગોટા અંદરથી કાચા રહેશે અને ગોટાનું બહારનું લેયર એકદમ ડાર્ક કલરનું થઈ જશે. તો એનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે મીડિયમ ફ્લેમ પર જ તળીશું. ગોટાને સારા શેપમાં બનાવવા માટે થોડી પ્રેક્ટિસની જરૂર પડશે. તો આપણે જ્યારે સેકન્ડ લોટ બનાવીએ ત્યારે તેનો શેપ વધારે સારો લાગશે. હવે ગોટા આપણે લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી જ આપણે એને તળવાના છે. તો હવે આપણે એને તેલમાંથી કાઢી લઈશું અને બીજો લોટ તળવા માટે આપણે સ્ટવની ફ્લેમને હાઈ સેટ કરીશું જેથી તેલ થોડું ગરમ થઈ જાય. અને તેલ ગરમ થાય એટલે પાછી આપણે સ્ટવની ફ્લેમ મીડિયમ કરીને જ આપણે બીજો લોટ એડ કરીશું. અહીંયા તમે જ્યારે ખીરું હાથમાં લો એટલે દરેક વખતે તમારે હાથને મિક્સિંગ બાઉલ જે છે એની બોર્ડર તરફ લઈ જવાનો છે અને હાથથી આપણે ઘસીને જ ખીરું લેવાનું છે. એનાથી ગોટાનો શેપ વધારે સારો બનશે, કેમ કે વધારાનું જે ખીરું છે એ આંગળી પર ચોંટ્યું હશે એ બધું મિક્સિંગ બાઉલમાં જઈ જશે. તો તમે પણ પહેલી જ વારમાં સરસ શેપના ગોટા બનાવી શકો છો. અહીંયા તમારે બધી જ નાની નાની જે ટ્રિક્સ છે એ ધ્યાનમાં રાખવાની છે. હવે ગોટાને આપણે મીડિયમ ફ્લેમ પર જ સારી રીતના તળી લઈશું. હવે ગોટા લાઇટ બ્રાઉન થઈ જાય પછી આપણે એને તેલ એકદમ નિતારીને જ પછી ટ્રાન્સફર કરીશું બીજા બાઉલમાં. તો અહીંયા મેં 2 કપ ચણાના લોટમાંથી એપ્રોક્સિમેટ 20 પીસ જેટલા ગોટા રેડી કર્યા છે. અહીંયા તમે તમારી પસંદ પ્રમાણે સાઈઝ નાની મોટી બનાવી શકો છો. હવે આપણે ગોટા સાથે સર્વ કરવા માટે એની ચટણી બનાવી લઈએ, કેમ કે મેથીના ગોટા સાથે જો ચટણી હશે ને તો એનો સ્વાદ ડબલ થઈ જશે અને એને બનાવતા ફક્ત 5 મિનિટ જ લાગે છે. તો અહીંયા મેં એક બાઉલમાં 2 થી 3 ચમચી જેટલું દહીં લીધેલું છે, જેમાં આપણે એડ કરીશું 1.5 કપ જેટલું પાણી અને 1 થી 2 ચમચી આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. ત્યાર પછી આપણે ખટાશ માટે થોડા લીંબુના ફૂલ એડ કરીશું. અહીંયા તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો અને બ્લેન્ડરની મદદથી આપણે એને બ્લેન્ડ કરી લઈશું જેથી ચણાનો લોટ સારી રીતના મિક્સ થઈ જાય. હવે આપણે વઘાર માટે એક પેન લઈ લઈશું જેને હાઈ ફ્લેમ પર સેટ કરી લઈશું. હવે આપણે એમાં 1 ટેબલસ્પૂન ઓઇલ એડ કરવાનું છે અને 1/4 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું. હવે બધી રાઈ આપણે કકડી જાય એટલે એડ કરવાનું છે 1/4 ટીસ્પૂન જીરું અને જીરું કકડી જશે એટલે આપણે સ્ટવની ફ્લેમ ઓફ કરી લેવાની છે અને એડ કરીશું કટ કરેલા લીલા મરચાં અને લીમડાના પાન અને વઘારને આ રીતના આપણે હલાવી દઈશું અને ચટણી માટેના બનાવેલા મિક્સરને આપણે એડ કરી દઈશું. હવે આપણે એકદમ થોડી હળદર એડ કરીશું જેથી ચટણીનો લાઇટ યલો કલર આવશે અને આપણે એમાં એડ કરીશું સ્વાદ અનુસાર સોલ્ટ અને 1/4 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર. હવે આપણે એને મિક્સ કરી લઈએ. આ ચટણી થોડી ચટપટી બનાવીશું જે ગળી અને ખાટી પણ હશે. હવે આપણે એમાં 2 થી 3 ચમચી શુગર એડ કરી લઈશું જે સ્વાદ અનુસાર લેવાની છે. હવે આપણે એને થોડી વાર માટે ઉકળવા દઈશું. જો તમે એને કોન્સ્ટન્ટ હલાવવાના હોય તો જ હાઈ ફ્લેમ રાખવાનો છે, નહીં તો આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર જ એને ઉકળવા દઈશું. તો અહીંયા આપણી ચટણી ઉકળીને રેડી થઈ ગઈ છે. તમે આ ચટણી પહેલા પણ બનાવી શકો છો અને પછી ગોટા ફ્રાય કરી શકો છો જેથી ગરમા ગરમ ગોટા સાથે ડાયરેક્ટલી તમે ચટણીને સર્વ કરી શકો. મેથીના ગોટાને બેસનની ચટણી અને ટમેટો સોસ જોડે સર્વ કરી શકાય છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. થેન્ક યુ ફોર વોચિંગ.